મિત્રો આપણે સૂકી ઉધરસ જે આવતી હોય છે એને બંધ કરવા માટેના રસોડાના દ્રવ્યો 3 લેવાના છે અને આ અતિ ઉત્તમ જે 3 દ્રવ્યો છે એ લેશો આપણને 100% ઉધરસમાં રાહત થશે. તેની અંદર મિત્રો પહેલું જે દ્રવ્ય છે એની અંદર આપણે લેવાનું છે સૂંઠ. મિત્રો 2 ચમચી સૂંઠનો પાવડર લેવાનો છે. તેની અંદર આપણે છે કાળા મરી આવે છે, 1 ચમચી કાળા મરી છે એનો ભૂકો કરીને આ સૂંઠની અંદર નાખી દેવાનો છે. અને ત્યાર પછી રસોડાનું અને આયુર્વેદિક દ્રષ્ટિએ જે ખૂબ અતિ મહત્વનું જે દ્રવ્ય છે તે એટલે કે હળદર. મિત્રો હળદર છે આપણે 3 ચમચી લેવાની છે. મિત્રો આ સૂંઠ, મરી અને હળદર આ ત્રણેય દ્રવ્યો છે આપણે એકસાથે મિક્સ કરી દેવાના છે, એનો પાવડર બનાવી લેવાનો છે. અને આ પાવડર છે આપણે આખો દિવસ મધની સાથે લેવાનો છે. તેની અંદર મિત્રો આપણે 3 ટાઈમ છે 1-1 ચમચી પાવડર લેવાનો છે. એ પાવડરની અંદર 1-1 ચમચી છે મધ ઉમેરી દેવાનું છે. ત્રણેય ટાઈમ છે આ પાવડર છે લેવાનું છે. મિત્રો આપણે 1 થી 2 દિવસની અંદર તમારી જે સૂકી ઉધરસ હશે એમાં 100% ફાયદો થશે. આ રામબાણ અને અતિ